नमस्कार, जय गणेश। दर्शक मित्रों, वीटीवी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम में हूँ शास्त्री मुकुंद पंड्या। आप सर्व दर्शक मित्रों हार्दिक स्वागत करू छू। दर्शक मित्रों, आप बधाए हिटलर और चार्लिस चैम्पियन नु नाम तो सांभळ्युं हशे। हिटलर जेनी तानाशाही थी क्यांक ने क्यांक घणी बधी समस्याओ सर्जाती हती, अने ए हिटलर एक वखत एकांतनी अंदर ज्यारे थिएटरनी अंदर चार्लिस चैम्पियन नो पोते शो जोवा माटे जाय छे त्यारे पेट भरीने हसे छे, अने आ चार्लिस चैम्पियन पोते मगजना डॉक्टर पासे जाय छे अने पोते दवा करवा माटे जाय छे, जेनी पोतानी आत्मकथानी अंदर पोते कीधुं छे के पोते एटलो कुटुंबथी एटलो परिवारथी पोते दुखी हतो के जेना लीधे पोते व्यथित रहेतो हतो। आपणे बेठा बेठा भी वातो करता होईए के आ व्यक्तिए आ सुधारी देवू जोईए, आ राजकारणीए अहींया आ वस्तु सुधारी देवी जोईए, सिटी शहेरनी अंदर आवी व्यवस्था करवी जोईए, परंतु ज्यारे आपणा परिवारमां ज्यारे आपणे वात करीए छीए तो परिवारनी अंदर समस्याओ होय छे, तो हमेशा पहेलमवेला आपणे आपणुं शरीर आपणो परिवार आ बधुं व्यवस्थित कर्या पछी ज्यारे आपणे आगळ निकळीए तो आपणने सारो लाभ मळी शकतो होय छे, ने परिवारनी एकता उत्तम होय छे। ज्यारे परिवारमां माणस तूटी जाय ने त्यारे मन वधारे पड़तुं व्यग्र रहेतुं होय, तो बनी शके तो संघे शक्ति कलो युगे। मैं गईकाले ज वात करी हती के मैं आ 2400 किलोमीटर की यात्रा की अंदर बे परिवार में एवं जोया कि जे परिवार की अंदर अत्यंत सुमेळ अने प्रेम हतो, तो अवश्य आपणे पण परिवार की अंदर एकता केळवी जोईए। सुंदर सुविचार साथे करिए कार्यक्रम की शुरुआत, लईए आजनो पंचांग। दर्शक मित्रों, आज पंचांग की जो बात करवामां आवे तो तारीख 29/5/2022 अने रविवार आज दिवस बनी रह्यो छे। वैशाख महीना कृष्ण पक्ष की चतुर्दशी तिथि आज बपोरे 2:54 मिनिट सुधी ने त्यारबाद अमावस्या की तिथि प्रारंभ थशे। आज कृतिका नामनु नक्षत्र रहेशे, अतिगंड नामनो योग रहेशे, ने शकुनी नामनु करण बपोरे 2:54 मिनिट सुधी ने त्यारबाद चतुष्पद नामना करणनो प्रारंभ थशे। बारे बार राशिओनुं भविष्य कथन जेना आधार पर कहेवामां आवशे एवुं चंद्रमानुं भ्रमण आजना दिवसनी अंदर वृषभ राशिनी अंदर रहेशे। एटले आजे जे कोई पण बाळकोनो जन्म थशे तेमनी राशि वृषभ रहेशे, जेना अक्षर ब व अने उ रहेशे। तो आजे जन्मनार बाळकोनुं भविष्य सुंदर सुखमय आनंदमय हर्षमय रहे तेवी शुभकामना साथे जय गणेश। दर्शक मित्रों, ग्रहोनुं आपणा उपर विशेष प्रकारनुं प्रभुत्व होय छे। पांच तत्वथी आपणुं शरीर, पांच तत्वथी आ दुनिया, पांच तत्वथी आपणुं घर अने पांच तत्वथी आपणी ऑफिस फेक्टरी वगैरह वस्तु बनेलू होय छे। ज्यारे कोई पण तत्व इनबेलेंस थाय त्यारे एने लगती समस्या आपणा शरीरनी अंदर आपणा घरनी अंदर सर्जाती होय छे। हवे मानी लो कि आपणा घरनी अंदर ईशान खूणो एटले के जल तत्व डिस्टर्ब थयुं तो मनने लगती समस्याओ सर्जाशे, हेल्थ रिलेटेड इश्यू करावडावशे। अग्नि तत्व दूषित थयुं तो एना लीधे फाइनेंस ने लगती समस्याओ करावडावशे। ज्ञानो स्वामी पाछो शुक्र छे एटले लेडीज ने स्वास्थ्य ने लगती समस्याओ उत्पन्न करावडावशे। नैऋत्य खूणो दूषित थयो तो एक्सिडेंटली तमारे प्रॉब्लम सर्जावाशे, एक्सिडेंटली तमारे समस्याओ सर्जाशे, ने ए नैऋत्य खूणो ए राहुनो खूणो छे जेना लीधे कायदाकीय समस्याओ पण થવાના સંપૂર્ણ ચાન્સીસ બની શકે। અને વાયવ્ય ખૂણો જો તમારો દૂષિત થયો તો વાયવ્ય ખૂણાના લીધે જે તમારે રોટેશન ફરવું જોઈએ આ રોટેશન તમારું ફરતું નથી, અને એના લીધે તમારા કાર્યની અંદર તમારા જીવનની અંદર અનેક પ્રકારની બાધાઓ આવે છે। એટલે દર્શક મિત્રો, જેવી રીતે ખાનપાનનું વિશેષ પ્રકારનું મહત્વ છે, વાસ્તુનું વિશેષ પ્રકારનું મહત્વ છે, ગ્રહોનું વિશેષ પ્રકારનું મહત્વ છે, એવી રીતે આપણા જીવનની અંદર આ પાંચે પાંચ તત્વને બેલેન્સ કરીને ચાલવું જોઈએ। તો પાંચ તત્વને કેવી રીતે બેલેન્સ કરી શકાય આની ટિપ્સ આપવાનો છું આજના દિવસની અંદર, પરંતુ એ પહેલા આજે દર્શન કરવા માટે આપણે જઈશું કે રાજસ્થાનથી માતાજી પધાર્યા, અને આ ખોડિયાર માતાના દર્શન કરવાથી દરેક ભક્તોની મનની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે એવા દિવ્ય અને ભવ્ય મૂર્તિ જે ખોડિયાર માતાની છે એના આપણે દર્શન કરીશું। તો દર્શક મિત્રો, આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ વરાણા ખોડિયાર માતાજીના। એવું કહેવાય છે કે રાજસ્થાનથી જ્યારે ખોડિયાર માતાજી ગુજરાત આવ્યા ત્યારે સૌથી પહેલું રોકાણ તેઓએ વરાણામાં કર્યું હતું। ખોડિયાર માતાજી સાથે તેમના ભાઈ ક્ષત્રભાલ મેરખિયાનું પણ અહીં સ્થાનક આવેલું છે। સાંગા સારણ જે ભોળા ગોવાળ તરીકે જાણીતા હતા તેઓ ખોડિયાર માતાના પરમ ભક્ત હતા। એવું કહેવામાં આવે છે કે વિક્રમ સંવત 1365માં આઈ વરૂડીની હાજરીની અંદર વરાણામાં આ મંદિર બાંધવામાં આવ્યું હતું। જેના ઘરે શેર માટીની ખોટ હોય, એટલે કે જેને સંતાન ન થતા હોય, તેઓ વરાણાના ખોડિયાર માતાની જો બાધા રાખે, માનતા રાખે, તો અવશ્ય મા તો દિન દુખિયાના દુઃખ કરે છે, ને એટલા માટે માતાજી અને સવા મણના તલવટ જેને સાની સાખી છે તે ધામ ધૂમે કરે છે, ને અવશ્ય એ માતાજી જ્યારે સવા મણનો અહીંયા
खास करीने व्रत लेवामां आवे ने सवामणनुं ज्यारे मानता करवामां आवे तो माताजीनी कृपाथी एने अवश्य संतानी प्राप्ति थाय छे। मात्र गुजरातमां ज नहीं गुजरातनी बहार पण मानता पूरी करवा माटे असंख्य लोको अहींया आवे छे। भोयरानी अंदर जूनुं मंदिर छे ने आ जूना मंदिरनी उपर नवुं मंदिर बांधवामां आव्युं छे। ऐतिहासिक महत्व एनुं कहेवाय एवुं कहेवामां आवे के मां खोडलना प्रागट्यनी जे लोकवायिका छे जे खोडलनुं मूळ नाम जानबाई हतुं तेमनी अन्य छ बहेनो हती जे आवड जोगर तोगर बीजबाई होलाई सोसाई आ छ बहेनो हती। ज्यारे માતાનું નામ દેવળબા હતું અને પિતાનું નામ મામડિયા હતું। આ મૂળ ભાનગરના વલભીપુર પાસે રોહિશાળ ગામના ચારણ એવા ખોડલ માતાજી જે દરેક ભક્તોની મનની મનોકામનાઓ પરિપૂર્ણ કરે છે। જે લોકોને સંતાન ન થતું હોય એવા દરેક લોકોના મનની મનોકામનાઓ પરિપૂર્ણ કરી અને પાશેર માટીની ખોટ અવશ્ય પરિપૂર્ણ કરે છે આ ખોડિયાર માતાજી। તો દર્શક મિત્રો આજે આપણે દર્શન કર્યા કે જે ખોડિયાર માતાજીના દર્શન કરવાથી દરેક ભક્તોના મનની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે અને દરેક ભક્તો જેને પાશેર માટીની ખોટ હોય સંતાનને લગતી સમસ્યા હોય એવી સંતાનને લગતી સમસ્યા આ માતાજીના દર્શન કરવાથી પરિપૂર્ણ થાય છે। તો અવશ્ય ભક્તોની મનોકામના માતાજી તમે પરિપૂર્ણ કરજો। જેને સંતાનને લગતી સમસ્યા હોય એ સંતાનને દૂર કરજો, સંતાનને લગતી સમસ્યા દૂર કરજો અને આપણે પણ ભક્તિની અંદર લીન થઈ અને અવશ્ય માતાજીના દર્શન કરીને આપણે કૃતાર્થ થઈએ। વાત કરીએ આજે જે લોકોનો જન્મદિવસ છે એવા દર્શક મિત્રોએ આજે કયા ઉપાય કરવા જોઈએ। જે દર્શક મિત્રોનો આજે જન્મદિવસ છે આવા દરેક દર્શક મિત્રોએ આજના દિવસની અંદર પોતાના કાર્યોને સિદ્ધ કરવા માટે અવશ્ય આજે મહેનત વધારે કરવી પડશે। આ વર્ષની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો ભગવાન ગણપતિની આરાધના કરો, બની શકે તો પીપળાના વૃક્ષની પૂજા કરો, વડલાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષોની માવજત કરો તો અવશ્ય આ વર્ષ તમારા માટે સોનામાં સુગંધ લઈને આવેલું છે, અવશ્ય આપને સારો લાભ મળી શકશે। વાત કરીએ જે લોકોની લગ્નની તારીખ છે એવા દર્શક મિત્રોની, હવે લગ્નની તારીખને જન્મદિવસ એવા દર્શક મિત્રોને શુભકામના તો પાઠવવી પડે ને, તો મારા તરફથી ભવિષ્ય દર્શનની ટીમ અને વીવ ટીવી પરિવાર તરફથી આપને ઘણી બધી શુભકામનાઓ। આપનો આ વર્ષ મંગલમય આનંદમય હર્ષમય રહે તેવા શુભાશીર્વાદ। વાત કરી લઈએ આજે જે લોકોની લગ્નની તારીખ છે એવા દરેક દર્શક મિત્રોએ લગ્ન દિવસની ઘણી બધી શુભકામનાઓ સાથે આ વર્ષની અંદર દાંપત્ય જીવનમાં મધુરતા કેળવાશે, દાંપત્ય જીવન તમારું સુખમય આનંદમય હર્ષમય રહેશે, તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશો, ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય તમારા માટે લાભદાયી છે, ભગવાન વિષ્ણુની જેટલી પૂજા કરશો એટલો તમને સારો લાભ મળી શકશે, તમારા કાર્યો સિદ્ધ થશે અને કોઈ પણ જે નિર્ધન વ્યક્તિ હોય ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને તમારે પુસ્તકનું દાન અવશ્ય કરવું જોઈએ તો આપને સારો લાભ મળતો જણાય। દર્શક મિત્રો દિન વિશેષ ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર દિન વિશેષ એક એવો વસ્તુ છે કે જેના દ્વારા લોકોને ઘણી બધી વસ્તુઓ જાણવા મળે છે। હવે આવતીકાલે વર્ષની અંદર આ વર્ષમાં બે સોમવતી અમાસ હતી, આ બીજી સોમવતી અમાવસ્યા આવી રહી છે એટલે આ સોમવતી અમાવસ્યા જીવનની અંદર મહત્વનું ફળ લઈને આવેલી છે, કારણ કે સોમવતી અમાવસ્યાનું વિશેષ પ્રકારનું મહત્વ રહેલું છે। એવું કહેવામાં આવે છે કે સૂર્ય અને ચંદ્રમા જ્યારે બંને ગ્રહો સાથે આવી જાય, અંશાત્મક રીતે સાથે આવી જાય ત્યારે અમાવસ્યા થાય એટલે કે ચંદ્ર પોતે ક્ષીણ થઈ જાય છે। હવે આ જ સોમવારના દિવસે આવે જેને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે, સોમવતી અમાવસ્યાનું વિશેષ પ્રકારનું મહત્વ છે, પિતૃઓની કૃપા પ્રસાદ પ્રસન્નતા પ્રીતિ પ્રાપ્ત કરવા માટે અમાવસ્યાની તિથિને ઉત્તમ ગણવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે કે પિતૃપ્રસાદાચ ધન કનક સમૃદ્ધિ રસ્તુ, એટલે પિતૃઓની જો કૃપા પ્રાપ્ત થાય તો જ ધનનું વરદાન મળે, પિતૃઓની કૃપા જો પ્રાપ્ત થાય તો જ સંતાનનું વરદાન મળે અને આ જ પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે આ સોમવતી અમાવસ્યા ઉત્તમ ગણવામાં આવે છે। દર્શક મિત્રો સોમવતી અમાવસ્યા પોતાની અંદર જ એક એવો સિદ્ધ ઉપાય છે કે જે ઉપાય દ્વારા આપણને સારો લાભ મળી શકે। આજના દિવસની અંદર હું તમને સાત ઉપાયો એવા બતાવીશ કે જે સાત ઉપાયો દ્વારા આપણે આપણી મનોકામનાઓને પરિપૂર્ણ અવશ્ય કરી શકીએ। દર્શક મિત્રો બની શકે તો સોમવતી અમાવસ્યાનું વ્રત અવશ્ય કરવું જોઈએ, સોમવતી અમાવસ્યાનું વ્રત કરવાથી સારો લાભ મળી શકે, પિતૃઓની કૃપા માટે તર્પણ માર્જન અવશ્ય કરવું જોઈએ, દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કરવું જોઈએ અને આ દેવ ઋષિ મનુષ્ય તે પિતૃ તર્પણ કર્યા પછી કોઈ ગરીબ વ્યક્તિ હોય નિર્ધન વ્યક્તિ હોય આવા વ્યક્તિને ભોજનનું દાન વસ્ત્રનું દાન પણ અવશ્ય આપવું જોઈએ, એના દ્વારા પણ આપણને સારી લાભો મળી શકે। એવું કહેવામાં આવે છે કે જો સોમવતી અમાવસ્યાના દિવસે ખીર બનાવી ભગવાન શંકરને અર્પણ કરવામાં આવે અને પિતૃઓ માટે એનો અંશ કાઢી અને પછી જ્યારે શિવજી ભગવાનને અર્પણ આપણે કરીએ છીએ તો અને પછી એ નિર્ધન વ્યક્તિને જો વેચવાની અંદર આવે અને કોઈ પશુ પક્ષીઓને ખવડાવવામાં આવે
तो अवश्य आपने सारो लाभ मळे छे। पितृओनी अनन्य कृपाओ प्राप्त थाय छे अने सोमवती अमावस्याना दिवसे सफेद चंदननी अंदर ब्लू कलर नो दोरो बांधी अने तमारी पासे राखवामां आवे तो नाणाकीय समस्याओ पण दूर थाय छे, उत्तम प्रकारना लाभो मळे छे ने आपने सारो एवो लाभ प्राप्त थाय छे। दर्शक मित्रों, मैं पारिवारिक समस्यानी वात करी, आ सोमवती अमावस्याना दिवसे तमारा परिवारमां एकता नथी, परिवारनी अंदर समस्याओ सर्जाई रही छे, तो एना माटे सवारना पोरमां स्नान करी, आवती काले छे एटले सवारना पोरमां स्नान करी भगवान शंकर अने मां पार्वतीनी उपासना अवश्य करवी जोईए। संयुक्त रीते मां पार्वतीनी पूजा करवी जोईए, जेनी अंदर ओम गौरी शंकराय नमः, ओम गौरी शंकराय नमः आ मंत्रनो जप अवश्य करवो जोईए। अने सात्विक भोजननो जो दान देवामां आवे तो परिवारने लगती समस्याओ दूर थाय छे अने उत्तम प्रकारनो लाभ मळी शके छे। हवे जेने धनलाभ जोईए छे, नाणाकीय समस्याओ सर्जाई रही छे, तो एना माटे कयो उपाय करवो जोईए? नाणाकीय समस्याओ सर्जाती होय तो सोमवती अमावस्याना दिवसे रात्रिना समये तमारे 5 लाल फूल लेवाना, 5 तमारे दीपक लेवाना, जे दीपक गायना घी थी प्रज्वलित होवा जोईए, अने साथे साथे एने तमारे वहती नदीनी अंदर तमारे छोड़ी देवाना, अने धन माटे तमारे प्रार्थना करवानी अवश्य, एना द्वारा आपने सारी सफलता मळशे ने सारो धनलाभ पण मळी शके। आम तो दर्शक मित्रों, सोमवती अमावस्यानुं आपणा जीवनमां विशेष प्रकारनुं प्रभुत्व छे। जे लोकोने कालसर्प दोष होय, जे लोकोने शनि राहुनो श्रापित दोष होय, अने एमां पण जे लोकोने सूर्य शनिनो संघर्ष योग होय, आवा व्यक्तिओ जो आ दिवसे पूजा करे, भगवत भजन करे, आराधना करे तो उत्तम प्रकारना लाभो मळी शके छे। હવે કયા યોગ માટે તમારે કયા ઉપાયો કરવા જોઈએ અને સોમવતી અમાવસ્યાના દિવસે તમે કયા ઉપાયો કરશો કે જેથી તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય, આ જ સબ્જેક્ટ ઉપર આગળ આપણે વાત કરીશું। પરંતુ એ પહેલા જાણીએ આજનો મૂલાંક। દર્શક મિત્રો, આજના અંકની જો વાત કરવામાં આવે તો આજે 2નો અંક તમારા માટે લાભદાયી છે। 2 અંકનો આજે તમે જેટલો ઉપયોગ કરશો એટલો તમને સારો લાભ મળી શકશે। આજે કલરની વાત કરીએ તો લાલ અને નારંગી કલર તમને સારી સફળતા આપી શકે। સમયની વાત કરીએ તો બપોરે 12 અને 6 મિનિટથી 1 અને 49 મિનિટ સુધીનો સમય સારો રહેશે। રાહુકાલ આજે સાંજે 4 અને 31થી 5 અને 52 મિનિટ સુધી છે, એટલે યાત્રા પ્રવાસ કરવા વર્જિત છે। આજના દિવસની અંદર શુભ દિશા તમારા માટે પૂર્વ છે અને અશુભ દિશાની વાત કરીએ તો ઉત્તર અને નૈઋત્ય દિશા તમારા માટે અશુભ બની રહી છે। મેષ રાશિવાળા જાતકોએ આજે વાણીમાં વર્તનમાં સંયમ રાખવો બહુ જ જરૂરી છે। દર્શક મિત્રો, સોમવતી અમાવસ્યા એ એક એવો મહા ઉપાય છે કે જે મહા ઉપાય કરવાથી પિતૃપ્રસાદાચ્ચ ધન કનક સમૃદ્ધિરસ્તુ, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે, ધનને લગતી સમસ્યા દૂર થાય છે, સંતાનને લગતી સમસ્યા દૂર થાય છે, તો આ કયો મહા ઉપાય છે જોઈશું। પરંતુ એ પહેલા એક કોલર મિત્રને આપણે સાંભળીએ। હલો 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 લાગે છે કે સંપર્ક કપાઈ ગયો। વાત કરી લઈએ મેષ રાશિની। મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, મેષ રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિનો અહેસાસ થતો જણાશે। દર્શક મિત્રો, સોમવતી અમાવસ્યાએ 12 રાશિવાળા જાતકોએ કયા ઉપાય કરવા એ આજે જણાવવાનો છું હો। મેષ રાશિવાળા જાતકો કે મેષ રાશિવાળા જાતકોને આજે માનસિક શાંતિનો અહેસાસ થતો જણાશે। આજના દિવસની અંદર ખર્ચનું પ્રમાણ વધારે રહેશે, નોકરિયાત વર્ગને પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે અને માતાના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિ થવાના સંપૂર્ણ ચાન્સ છે। આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુની આરાધના કરજો અને આવતીકાલે જ્યારે સોમવતી અમાવસ્યા છે તો અવશ્ય તમે દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કરી અને સફેદ વસ્તુનું દાન કરજો, આપને સારો લાભ મળી શકશે। વાત વૃષભ રાશિની કરીએ। વૃષભના અક્ષર જે બહુ જ એનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા વૃષભ રાશિવાળા જાતકો માટે માનસિક પરેશાની, માનસિક ચિંતા રહેતી જણાશે। કામકાજની અંદર તમારે વધારે પડતી મહેનત કરવી પડશે, વ્યવસાયની અંદર સામાન્ય લાભ મળવાના સંપૂર્ણ ચાન્સ છે। આજે નાણાકીય તંગીનો અનુભવ તમે કરી શકશો। આ નાણાકીય તંગીને આજે દૂર કરવા માટે લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરી શ્રી સુક્તમનો પાઠ કરવાનો, અવશ્ય આપને સારી સફળતા મળી શકે। વૃષભ રાશિવાળા જે જાતકો છે, આ જાતકોએ આવતીકાલે સોમવતી અમાવસ્યા છે, બની શકે તો દીપદાન કરવું અવશ્ય જોઈએ। દીપદાન કરવાથી તમારા મનની મનોકામનાઓ પરિપૂર્ણ થશે, મનના મનોરથ સિદ્ધ થશે અને ઉત્તમ પ્રકારનો તમને લાભ મળી શકશે। એક દર્શક મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન કરીએ અને પછી આપણે જાણીશું કે જે 5 શુભ યોગ બની રહ્યા છે આ સોમવતી અમાવસ્યા, કારણ કે સર્વાર્થ સિદ્ધિ યોગની અંદર આ અમાવસ્યાની તિથિનો પ્રારંભ થાય છે,
तो सर्वार्थ सिद्धि योग नी अंदर आ प्रारंभ थतो होवाना लीधे तमारा दरेक प्रकारना कार्यों ने केवी रीते सिद्ध करशे, रोकायेला काम नी अंदर झड़पी गति केवी रीते आवशे, आ दरेक सब्जेक्ट पर बात करीशुं। परंतु एक कॉलर मित्र ने सांभळीए। हेलो हेलो, जय गणेश। जय गणेश। हाँ जी, मारे छोकरा विशे छे। तो तमारा छोकरा नुं नाम बोली जाओ। विघ्नेश नाम छे। तारीख 17/1/91। 17/1/1991। समय 2:30। 14:30। जन्म नुं स्थळ। जन्मस्थळ પોરબંદર। શું પ્રશ્ન હતો પ્રભુ? એ મકાન છે ને અમારે, ડબલ માળ નું મકાન છે, બરાબર? હા, છોકરો ઉપર રહી નથી શકતો, એમાં કોઈ નથી શકતો, એના માટે ઘરનું વાસ્તુ ચેક કરાવ્યું? ના, વાસ્તુ ચેક નથી કરાવ્યું, હવન કરાવ્યું હતું। वास्तु महत्वनी वस्तु छे दर्शक मित्रों, ज्यारे आपणे कोई नवू घर लईए त्यारे वास्तु यज्ञ करता होईए, परंतु वास्तु वस्तु अलग छे। वास्तु शू छे? घरनी अंदर रहेली नेगेटिव एनर्जी। कारण के आपणा घरनी अंदर अलग अलग प्रकारनी एनर्जी, हवे एमां नेगेटिव अने पॉजिटिव बे प्रकारनी एनर्जी होय। एमां एक तो पहेलमवेला जग्यानी एनर्जी छे, ए महत्वनुं काम करती होय। बीजा नंबरनी अंदर तमे जग्याए रंग पड़दा वगैरे वस्तु छे तो एनी एनर्जी काम करती होय। घरनुं वातावरण काम करतुं होय। आ बधी एनर्जीओ ज्यारे उत्पन्न थाय अने घरनी अंदर ज्यारे नेगेटिव एनर्जीनो वास होय त्यारे समस्याओ सर्जाती होय। हवे आपणे जोईए छीए के ईशान खूणानी अंदर मंदिर, अग्नि खूणानी अंदर रसोडुं, आ बधा वास्तु ना एक पायाना वस्तु छे, परंतु एना सिवाय पण घरनी अने व्यक्तिनी एनर्जी बहु महत्वनी वात छे। जो एनर्जी तमारी नेगेटिव हशे तो प्रभु समस्या सर्जाशे, जेना लीधे मेंटली डिस्टर्बन्स रही शके, ओचिंतानो पोते झपकीने जागी जाय, आवी समस्या उत्पन्न थाय, मननी अंदर बेचैनी वधारे लागे। आ बधी समस्याओ घरनी अंदर ज्यारे नेगेटिव एनर्जीनुं प्रमाण होय त्यारे आवी समस्याओ करावडावे। एमां पण जेनो राहु खराब होय अने जो घरमां नेगेटिव एनर्जी होय तो आवा व्यक्तिओने समस्या वधारे पड़ती सर्जाय छे। तमारा सुपुत्रनी कुंडलीमां पण चंद्र राहुनो ग्रहण योग छे, मन द्विधामय करावडावे छे। गळामां एक चांदीनो चोरस टुकड़ो धारण करजो, करावजो। सूर्य शनिनो संघर्ष योग छे, शनि राहुनो श्रापित दोष छे, एनी पूजा अवश्य करजो ने रोज गंगाजलथी स्नान करवानुं कहेजो ने घरनुं वास्तु अवश्य चेक करावजो, सारो लाभ मळी शकशे। दर्शक मित्रों, रोकाइए नानकडा एवा विराम माटे अने त्यारबाद जाणीशुं के सोमवती अमावस्याए कया महा उपायो करवा के जेना द्वारा कार्य सिद्धि थई शके। आप क्यांय न जशो, जोता रहो भविष्य दर्शन। जय गणेश। विराम बाद आप सर्व दर्शक मित्रों नुं हार्दिक स्वागत छे। दर्शक मित्रों, आ सोमवती अमावस्याए सुंदर मजाना योगो बनी रह्या छे। सूर्य बुधनो बुधादित्य योग बनी रह्यो छे। ज्यारे सूर्य बुधनो बुधादित्य योग राजयोग बनी रह्यो छे, सर्वार्थ सिद्धि योग बनी रह्यो छे, केदार योग बनी रह्यो छे, सुकर्मा योग पण बनी रह्यो छे। ज्यारे मीन राशिनी अंदर गुरु महाराजनुं भ्रमण छे तो ए पण पॉजिटिव असर प्राप्त करावशे। ने आवा सुंदर मजाना योगो होय तो पछी आपणे आपणा कार्योने सिद्ध करवा माटेना उपाय तो करवा ज पड़े ने। तो कया उपाय करीशुं ए जाणीशुं, ने साथे साथे राशि भविष्यनी अंदर दरेक राशिवाळाए कया उपाय करवा ए विषय उपर पण वात करीए। पण वात करीए मिथुन राशिनी। मिथुन राशि के जेना अक्षर जे क छे ने क, जेनो स्वामी बने छे बुध महाराज, आवा मिथुन राशिवाळा जातकों माटे करेलो पुरुषार्थ तमारा माटे फळदायी रहेशे। मोटा माणसोनी ओळखाण तमने सारो लाभ आपी शकशे अने आजना दिवसनी अंदर परेशानीओमांथी चिंतामांथी तमने मुक्ति मळती जणाय। व्यवसायनी अंदर नवी नवी आवक मळी शके ने। आजे तमारे सारो लाभ जोईए तो भगवान शिव उपर तमारे दूध अने गंगाजलनो अभिषेक करवो जोईए अने महिम्न स्तोत्रनो पाठ आपने सारी सफळता अपावशे। आवतीकाले सोमवती अमावस्या छे। सवारना पूरमां मिथुन राशिवाळा जातको स्नान इत्यादि करी अने गरीब व्यक्तिने, तमे निर्धन जे व्यक्ति होय आवा व्यक्तिने दान आपवुं ने गायने घास अर्पण करवुं तमारा माटे उत्तम उपाय गणाशे। वात कर्क राशिनी करीए। कर्कना अक्षर छे ड अने ह, जेनो स्वामी बने छे चंद्र महाराज। आवा कर्क राशिवाळा जातको माटे नवा कामकाजथी तमने सारो लाभ मळतो जणाशे। कर्क राशिवाळा जातकोने नजीकना संबंधीओथी सहयोग मळी शके, प्रमोशन अथवा तो पगार वधारवानी संपूर्ण शक्यता रही शके। व्यवसायनी अंदर पण आजे आवकनी अंदर वधारो थवाना संपूर्ण चांसेस बनी रह्या छे। आजना दिवसनी अंदर शुं उपाय करवानो? आजे बनी शके तो तमारे खास तमारा वडीलोनो अनादर न करवो जोईए, वडीलोना चरण स्पर्श करीने तमारे दिवसनी शरूआत करवी जोईए तो अवश्य आपने सारो लाभ मळी शके। कर्क राशिवाळा जातकोए आवतीकाले सोमवती अमावस्या छे। देव ऋषि मनुष्य अने पितृ तर्पण अवश्य करवुं जोईए। शनि महाराजनी 2.5 वर्षनी पनौती चाली रही छे, माटे शनिदेवनी पूजा, हनुमानजी महाराजनी पूजा अने राम बाण पाठ अवश्य करवाथी आपने सारी सफळता मळी शकशे। दर्शक मित्रो, आवतीकाले
खास करीने सोमवती अमावस्या छे तो चंद्रमा मनसो धात सक्षो हो सूर्यो अजायत। चंद्र मननो कारक ग्रह छे, चंद्र मननो कारक ग्रह होवाना लीधे धननु वरदान पण आपे छे अने औषधिनु वरदान पण आपे छे। पितृओ आपणा मन उपर काबू करीने बैठा होय छे, एटले क्यांकने क्यांक जोवा जईए तो पितृओनी आत्मानी शांति माटे, पितृनी कृपा प्रसाद प्रसन्नता प्रीति प्राप्त करवा माटे अने पितृओना दरेक प्रकारना संकल्प सिद्ध थईने आपणा कार्योने सिद्ध करवा माटे कया महा उपायो करवा जोईए, आज विषय उपर वात करीए। पण एक कॉलर मित्रने सांभळीए। हेलो, हेलो, जय गणेश। जय सोमनाथ। हाँ बोलो। भविष्यवाणीमांथी बोलो? हे, भविष्यवाणीमांथी बोलो? हाँ भविष्यवाणीमांथी बोलिए, बोलो। पंडिया भाई जवाब तो देता नहीं, फोन मारो चालू है क्यार नो भाई? तो क्यार नो तमारो फोन चालू है तो फोन पीसीआर नी अंदर होय अने तमे अत्यारे लाइव प्रोग्राम नी अंदर फोन करो, डायरेक्ट तमे फोन करो ने लई न लेवानो होय मारा प्रभु। हे आपणे काई काम करता होय डायरेक्ट लई लिए, અહીંયા ન્યાથી ફોન આવે, કામ પૂરું થાય ત્યારે થાય ને। કોના વિશે પ્રશ્ન હતો બોલો? એક મકાન વિશે પ્રશ્ન પૂછવાનો છે, સબસિડી પાસ ન થઈ મકાન લીધા અને દોર પોણા બે વર્ષ થઈ ગયા ભાઈ સાહેબ ને, પંડ્યાભાઈ ને એ જરા પૂછવું હતું। તો નામ તારીખ સમય ને સ્થળ બોલો। મારું નામ છે યુસુફભાઈ જુમાભાઈ ચાવડા મીર, શરણાઈ વગાડું હું બરાબર। હા પછી બીજા નંબર માં મારી ઉંમર છે 1-6-1967। 1-6-1967 સમય? સમય તો હવે સાહેબ 54 વર્ષ થી આવે, સમયની તો ખબર ના હોય। અરે યાર આટલું બધું તમે જોર જોર થી વાત કરો હો, મને અહીંયા બેઠા બેઠા તમે દબાવો હો અને તમને સમય નથી ખબર યાર? આપણો સમય ને આપણે જન્મ થયો, આપણે સમય ને આપણે સાહેબ ખબર ના હોય ને। કાંઈ વાંધો નહીં, હવે હું પ્રશ્ન તો એ કહી દઉં હાલો। અરે આ મકાન હમણાં લીધું ને મેં આવાસ યોજના ઉપરથી મકાન લીધું, ગુરુ આપણે આપણે કેવું ફાઇનાન્સ માંથી। હા चलो जन्माक्षर ની વાત કરી લઈએ। તમારા જન્માક્ષર માં મિથુન લગ્ન છે, મિથુન લગ્ન ની અંદર બુધ મહારાજ પહેલા સ્થાન ની અંદર છે ને બારમા સ્થાન માં સૂર્ય મહારાજ છે। મકાન નો યોગ સારો છે, સબસિડી સરકાર નો પ્રશ્ન છે। હવે વાત તમારા જન્માક્ષર મુજબ તમને મકાનનું સુખ સારું એવું મળી શકે એવા સંપૂર્ણ ચાન્સ છે। ભગવાન વિષ્ણુની આરાધના અને એમાં પણ ચાવડા એટલે કે તમે જો આયર હોય તો ભગવાન બાલકૃષ્ણની પૂજા તો અવશ્ય કરવી જોઈએ, કારણ કે રાજા રણછોડ તમારા મનની મનોકામનાઓને અવશ્ય પરિપૂર્ણ કરશે। દર્શક મિત્રો તમારી સમસ્યાનું સમાધાન કરતા રહીશું, તમારા દરેક પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ પણ કરીશું, પણ પ્રેમથી ધમકીથી નહીં હો, એટલે તમે અવશ્ય અમે તમારા પ્રશ્નોના સમાધાન માટે અહીંયા લાઈવ ફોન કોલ્સ કરી શકો છો અને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો। રોકાઈ એક નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ગુજરાતી। જય ગણેશ। વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન। આપણે વાત દર્શક મિત્રો સોમવતી અમાવસ્યાની કરી રહ્યા છીએ। વર્ષની અંદર જે અમાવસ્યા સોમવારે આવતી હોય એ સોમવતી અમાવસ કહેવાય, બુધવારે આવતી હોય એ બુધવારની અમાવસ્યા કહેવાય। એમાં આ સોમવાર અને બુધવારની અમાવસ્યાનું વિશેષ પ્રકારનું પ્રભુત્વ રહેલું છે। જે લોકોને રાહુને લગતી સમસ્યા છે, જે લોકોને પિતૃદોષને લગતી સમસ્યાઓ છે, જેને શનિ રાહુનો શ્રાપિત દોષ છે, કાલસર્પ દોષ બની રહ્યો છે, આ બધા ઉપાયોનું નિરાકરણ જો આ અમાવસ્યાના દિવસે કરવામાં આવે તો અવશ્ય ભગવત કૃપાથી સારા લાભો મળી શકે છે, કારણ કે દરેક વસ્તુનું પર્ટિક્યુલર મુહૂર્ત હોય। જેવી રીતે આપણે લગ્ન છે, લગ્નમાં હસ્તમેળાપનું મુહૂર્ત આપણે કઢાવીએ પણ નાચવામાં નાચવામાં એ મુહૂર્ત વયું જાય અને પછી લગ્ન જીવનમાં તકલીફ થાય, એટલે હંમેશા મુહૂર્તનું વિશિષ્ટ પ્રકારનું પ્રભુત્વ રહેલું છે ને એના માટે તમે પાટણનો ઇતિહાસ યાદ કરી લેજો કે પાટણના ઇતિહાસની અંદર તમે એ વસ્તુ જોઈ લેજો કે એની અંદર જે મુહૂર્ત કીધું હતું એ મુહૂર્તની અંદર જો કહેવામાં આવે કે ખાત મુહૂર્ત કરવામાં આવે તો એનું પણ વિશેષ પ્રકારનું પ્રભુત્વ રહેલું હોય છે। તો દર્શક મિત્રો આ તમારે સોમવતી અમાવસ્યાએ કયા ઉપાયો કરવા કે જેથી આપને સારો લાભ મળે આજ વિષય ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા લઈએ સિંહ રાશિ। સિંહ રાશિ કે જેના અક્ષર છે મ ને ટ જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ। સિંહ રાશિવાળા જાતકો માટે કામકાજમાં તમારે વ્યવહારું બનવું બહુ જરૂરી છે। ધીરજથી તમે તમારા કામની શરૂઆત કરશો તો આપને સારો લાભ મળી શકશે। પરિવારની અંદર થોડા ઘણા વૈચારિક મતભેદો રહેશે, આ મતભેદોને દૂર કરવા તમારે બહુ જ જરૂરી છે। માનસિક તણાવની સ્થિતિનું સર્જન થતું જણાય, આજે કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન સૂર્ય નારાયણની આરાધના અવશ્ય કરવી જોઈએ। ગાયત્રી મંત્રના 108 વખત જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય લાભ મળશે। સિંહ રાશિવાળા જાતકોએ આવતીકાલે સોમવતી અમાવસ્યા છે,
पितृओने प्रसन्न करवा माटे बनी शके तो पिंडदान करव जो अवश्य तर्पण करव जो सारो लाभ मिली शके। दर्शक मित्रों आपणे जोता होईए कोई व्यक्ति नु देहांत थाय मृत्यु थाय ए पछी एनी पाछळ अलग अलग प्रकारना आपणे कार्यो करता होईए। पांच तत्व ने ए पांच तत्व नी अंदर आपणे भेळवता होईए छीए अने ए पांच तत्व ज आपणा जीवन नी अंदर बहु महत्वनो भाग भजवता होय छे। तो दर्शक मित्रों आज विषय पर बात करिए पण कन्या राशि पहेला लई लईए। कन्या राशि के जेना अक्षर छे पाठन हणा जेनो स्वामी बने छे बुध महाराज। कन्या राशि वाला जातकों माटे आजना दिवस नी अंदर कामकाजनी अंदर तमारे सफलता मळशे अने थोड़ो घणो संघर्ष तमारे करवो पड़शे। खास करीने स्वजनोथी थोड़ी घणी परेशानी रहती जणाय अने संतानो द्वारा तमने सारा लाभ पण मळता जणाय। नानू मोटू रोकाण करवू होय तो सावचेतीपूर्वक रोकाण करशो तो अवश्य तमने सारो लाभ मळी शकशे। कयो उपाय आजे करवो जोईए? आजना दिवसनी अंदर बनी शके तो दिन दुखियानी सेवा करजो। कोई पण दवाखानानी अंदर गरीब व्यक्ति ने दवानु दान आपजो। आवतीकाले सोमवती अमावस्या छे ने आवतीकालना दिवसे तमे पक्षीओने चण अर्पण करजो, माछलीओने तमे लोट अर्पण करजो। अवश्य तमारा कार्यो सिद्ध थशे ने आपने उत्तम प्रकारनो लाभ मळी शकशे। दर्शक मित्रों सोमवती अमावस्याए भगवान शंकर की उपासना करवी उत्तम गणवामां आवे। भगवान शंकर ना मंदिरे जई दूध और जल नो जो अभिषेक करवामां आवे, बिलीपत्र और धतुरो भगवान शंकर ने अर्पण करवामां आवे तो अपना मन की अंदर जे कोई पण मनोकामनाओ छे कार्य सिद्धि छे, मन की चंचलितता छे तो आ चंचलितता ने अपने दूर करी शकाय छे। जो शिवालय आपणे न जई शकीए तो माटीनु शिवलिंग बनावीने पण जो शंकर भगवान की आराधना करवामां आवे तो उत्तम प्रकारना लाभो मळी शके छे। दर्शक मित्रों भारत એટલે કે ગુજરાતની અંદરથી અલગ અલગ ગુજરાતના ભારતના રાજ્યોની અંદરથી ઘણા બધા ફોન કોલ્સ આવતા હોય છે। ઘણા લોકો વિદેશથી પણ ફોન કોલ્સ કરતા હોય છે, અમેરિકા લંડન વગેરે જગ્યાએથી ફોન કોલ્સ કરતા હોય છે, પોતાની સમસ્યાનું સમાધાન કરવા માટે પ્રયત્ન કરતા હોય। પરંતુ જ્યારે પણ આપ અહીંયા ફોન કોલ્સ કરો ત્યારે તમારી તારીખ, સમય, સ્થળ અને તમારું નામ અવશ્ય તમારે કહેવું જોઈએ અને પર્ટિક્યુલર તમારી સમસ્યાનું નિરાકરણ કરવા માટે તમે જો વાત કરશો તો બીજા કોલર્સને પણ લાભ મળશે અને તમારી સમસ્યાનું પણ નિરાકરણ થશે। એટલા માટે જ એક કોલર મિત્ર સાથે આપણે વાત કરીએ। હલો હલો જય ગણેશ। જય ગણેશ। હાજી હાજી, બાબાનું પૂછું તું મેરેજની છે તો જલ્દી વાત આવન જતી રહે। નામ, તારીખ, સમય, સ્થળ? તારીખ 27/11/89। 27/11/89। ઓકે। 6 અને 18 નો ટાઈમ? સવારે સાંજે? સવારે। ઓકે। જન્મ સ્થળ? અમદાવાદ। લગ્નની વાતો આવીને અટકી જાય છે। 27/11/89। પ્રશ્ન મારા પ્રભુ, પ્રશ્ન? હા, પ્રશ્નમાં મેરેજની વાત આવે ને જતી રહે। ચલો હવે જન્માક્ષરની વાત કરીએ। તુલા લગ્નની કુંડલીમાં ચંદ્ર મંગળનો લક્ષ્મી યોગ છે અને રાહુ મહારાજ ચોથા સ્થાનમાં છે। દર્શક મિત્રો લગ્ન માટે હંમેશા મંગળ દોષ છે કે નહીં પહેલો પોઈન્ટ આવે। કારણ કે અત્યારે લોકો શું છે મંગળ દોષથી એટલા બધા ભયભીત થઈ જાય કે ઓહો સિંહ આવ્યો, સિંહ આવ્યો, પણ મંગળ એટલો ખરાબ નથી। તમે તમારા ઘરની અંદર કોઈ પણ સારું કામ કરો તો શું લખો જો મંગલ કાર્ય, લગ્ન હોય તો શું કરો આપનું હાર્દિક સ્વાગત છે એની અંદર મંગલ શુભારંભ, કોઈ પણ નવી દુકાન ચાલુ કરવી તો મંગળ એ સારો જ છે, પરંતુ જો મંગળ ક્યાંક ને ક્યાંક ખરાબ અવસ્થાની અંદર બેઠો છે તો એ મંગળ તમને ખરાબ ફળ આપવાનો છે। 1, 4, 7, 8, 12 ની અંદર મંગળ હોય ને તો એ શું કરાવડાવે, ચોઇસ પ્રોબ્લેમ કરાવડાવે। આવું નહીં, આવું પાત્ર હોય તો જ મારે લગ્ન કરવા છે। જ્યારે શનિ સ્વગૃહી હોય તો શું થાય, નહીં નહીં પહેલા હું મારું કેરિયર બનાવી દઉં પછી મારે લગ્ન કરવા છે। સૂર્ય સારો હોય તો શું કરે, નહીં નહીં મારે તો બધાય કુટુંબના બધાય વ્યવસ્થિત થઈ જાય, જવાબદારી પતાવી દઉં પછી મારે લગ્ન કરવા છે। તો આવી જ રીતે તમારા સુપુત્રના જન્માક્ષરની અંદર ચંદ્ર મંગળનો લક્ષ્મી યોગ છે, મંગળ પહેલા સ્થાનની અંદર છે જેના લીધે ચોઇસ પ્રોબ્લેમ કરાવડાવે। 90 થી 99% લગ્નની વાતો આવીને તમારે અટકી જાય। હવે તમારે કયા ઉપાય કરવા જેથી સારો લાભ મળે ને ક્યારે આના લગ્ન થઈ શકે એમ છે તો આપ ચિંતા ન કરો, અત્યારે મીનનો ગુરુ ચાલે છે, અત્યારે એની બુધની મહાદશા છે, શુક્રની પ્રત્યંતર દશા ચાલી રહી છે। આના જન્માક્ષર મુજબ ઓલરેડી આનો લગ્ન યોગ સપ્ટેમ્બર 2022 પછી ચાલુ થવા જઈ રહ્યો છે, જેમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ છે એટલે પાત્ર સારું મળશે, ચોથા સ્થાનની અંદર રાહુ મહારાજ છે એટલે ક્યારેક તકલીફ થોડીક રહેશે,
પણ ટેન્શન લીધા જેવું નથી। મોડા ગુરુવાર અવશ્ય કરવાના કહેજો ને। દર પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુના 1108 નામનો જપ કરવાનો કહેજો। કર્ક રાશિ, તુલા રાશિ, કુંભ રાશિ અને વૃષભ રાશિ સાથે અવશ્ય લેના દેણી છે અને ભગવત કૃપાથી સારા લાભો મળી શકશે। બીજા એક કોલર મિત્રને આપણે સાંભળીએ। હલો, હલો, જય ગણેશ। જય ગણેશ। હાજી, મારા ભાઈ વિશે પ્રશ્ન છે। કોણ બોલો છો આપ? ભાવના। ઓકે, નામ, તારીખ, સમય અને સ્થળ? 23/4/1997। ભાવનાબેન, રાજકોટ? રાજકોટ। જન્મ સમય? સાંજે સાડા છ 18:30। ઓકે, શું પ્રશ્ન હતો? એમાં પ્રશ્ન ઈ, મેં તમને 2 વર્ષ પેલા પૂછ્યું હતું, એટલે તમે એમ કીધું હતું એને ચંદ્ર નું મોટી પહેરાવાનું। હાજી હાજી, હા, એ પહેરાયું છે ને નોકરીમાં ત્યારે અડચણ આવતી હતી, એટલે 2 વર્ષ નું કીધું, ત્યાં સુધી સગાઈ ઇમ્પોસિબલ હતી એમ, એટલે 2 વર્ષ થઈ ગયા, 2.5 વર્ષ હવે કેવું રહેશે એમ, નોકરીમાં 2-4 પોઈન્ટ માટે રહી જાય ને એવું બધું છે। ચલો, હવે જન્માક્ષર ની વાત કરી લઈએ। હવે આપના જન્માક્ષર માં શનિ કેતુ નો શ્રાપિત દોષ 6ઠા સ્થાનમાં છે અને 12મા સ્થાનમાં રાહુ મહારાજ છે। ઓલરેડી કર્માધિપતિ ચંદ્ર પોતે બિરાજમાન છે 1લા સ્થાનમાં। ચંદ્ર નું મોતી પહેરાવાથી ફાયદો કરાવડાવે ઓલરેડી, અને નોકરીના યોગો તો બની રહ્યા છે, પરંતુ ઉચ્ચ નો સૂર્ય છે એટલે ગવર્મેન્ટ સાથે પણ લેણા દેણી રખાવડાવે, પરંતુ બુધ અસ્ત નો છે, શુક્ર અસ્ત નો છે, જેના લીધે સુખ ઓછું અપાવે, એલર્જીની સમસ્યા ઉત્પન્ન કરાવડાવે। આમના જન્માક્ષર મુજબ ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરવી જોઈએ, રોજ ગુલાબ જલથી સ્નાન કરવું જોઈએ, બની શકે તો શનિ કેતુના શ્રાપિત દોષની પૂજા કરવી જોઈએ, દર શનિવારના દિવસે 4 પક્ષીઓને પિંજરામાંથી મુક્ત કરવા જોઈએ। 4 શનિવાર સુધી આ પ્રયોગ કરવાથી અવશ્ય કાર્યો સિદ્ધ થશે। 90-99% એ વાતો આવીને જે અટકે છે એ જોબની અંદર પણ એને સારી સફળતા મળી શકશે। વાત તુલા રાશિની આપણે કરીએ। તુલા રાશિ કે જેના અક્ષર છે ર ને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા તુલા રાશિવાળા જાતકો માટે અગત્યના કામને તમે પ્રાધાન્ય આપશો ને એ પ્રાધાન્ય આપશો એટલા માટે અગત્યના કામ તમારા પરિપૂર્ણ થતા જણાય। રોજગારીની અંદર નવી તક, નવા વિચારો તમને સારી સફળતા આપી શકે છે, ને તમે તમારી બુદ્ધિ શક્તિનો જો પ્રયોગ કરશો તો અવશ્ય બુદ્ધિ ક્ષમતા દ્વારા તમે સારા લાભોને પ્રાપ્ત કરી શકશો। મહેનત કરવાથી આપને સારું ફળ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે। કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરવી જોઈએ। આજના દિવસમાં ભગવાન વિષ્ણુના મંત્રનો જપ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જપ અવશ્ય આપને સારી સફળતા આપશે। વાત સોમવતી અમાવસ્યાની કરીએ। આવતીકાલે સોમવતી અમાવસ્યા છે, તો સોમવતી અમાવસ્યાએ તુલા રાશિવાળા જાતકોએ ખાસ પોતાના પિતૃઓની પૂજા અવશ્ય કરવી જોઈએ। પિતૃ પાછળ બની શકે તો તમે કોઈ ગરીબ વ્યક્તિ હોય, નિર્ધન વ્યક્તિ હોય, આવા વ્યક્તિને ભોજનનું દાન અવશ્ય કરજો, આપને સારો લાભ રહેશે। વાત વૃશ્ચિક રાશિની કરીએ। વૃશ્ચિકના અક્ષર જે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ, આવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કરજમાંથી તમને મુક્તિ મળતી જણાશે। ખાસ કરી અને જોવા જઈએ શેર બજારની અંદર આપને સારો લાભ મળી શકે, ને વ્યવસાયની અંદર પણ નવો કોન્ટ્રાક્ટ મળવાના સંપૂર્ણ ચાન્સીસ છે। યાત્રા પ્રવાસના આજે સુંદર યોગો બની રહ્યા છે। આજના દિવસની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરવી જોઈએ। ભગવાન ગણેશની પૂજા કરવાથી તમારી મનની મનોકામનાઓ પરિપૂર્ણ થશે ને આપને સારો લાભ મળશે। દર્શક મિત્રો, 6 યોગને લઈને આ સોમવતી અમાવસ્યા આવી છે, તો વૃશ્ચિક રાશિવાળાએ જાતકોએ કયા ઉપાય કરવા? વૃશ્ચિક રાશિવાળા જે જાતકો છે, આ જાતકોએ તમે તર્પણ કરવા માટે જ્યારે બેસો ત્યારે જવનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, કાળા તલનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, પિતૃઓ હંમેશાને માટે તમે કોઈ પણ મંદિરની અંદર દાન આપશો, બ્રાહ્મણને ભોજન કરાવશો, ગરીબ વ્યક્તિની સેવા કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે। એટલે વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આ ઉપાય કરવા અત્યંત જરૂરી છે। દર્શક મિત્ર, કોલર મિત્રને આપણે સાંભળવા છે, પરંતુ એ પહેલા આપણે વાત કરીએ સોમવતી અમાવસ્યાની। દર્શક મિત્રો, સોમવતી અમાવસ્યાએ આમ તો પીપળાના વૃક્ષની પૂજા કરવાનું વિશેષ પ્રકારનું મહત્વ છે, તર્પણનું વિશેષ પ્રકારનું મહત્વ છે, પિંડદાનનું વિશેષ પ્રકારનું મહત્વ છે, અને આ જ સોમવતી અમાવસ્યાએ માની લો કે તમારે કાલસર્પ દોષ છે તો ભગવાન શંકરના મંદિરની અંદર જઈ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ આ મંત્ર દ્વારા કાળા તલ અને દૂધનો અભિષેક કરી એક તાંબાનો નાગ જો ભગવાન શંકર ઉપર અર્પણ કરવામાં આવે તો પણ અવશ્ય આપને સારી સફળતા મળી શકે છે। આગળ પણ આવા અનેક ઉપાયો આપણે જાણીશું, પરંતુ એક કોલર મિત્ર સાથે વાત કરીએ। હલો, જય ગણેશ, હેતલબેન બોલું છું, 8/3/85, સમય સવારે 5 થી 6 ના વચ્ચે,
સવારે પાંચ થી છ વચ્ચે. ઓકે, છ વચ્ચે હાડા પાંચ મૂકી દો હાલશે? હાલો, હાલી ગયું. જન્મ સ્થળ? સુરેન્દ્રનગર જિલ્લાનું ચોકડીગા. ઓકે, શું પ્રશ્ન હતો? હવે મારી તબિયત બહુ સારી રહેતી નથી અને અમે મકાન પિરાસીમાં, ક્યારે રહેવા જઈએ તો સારું રહે એમ. ચલો, વાત કરી રહ્યા જન્માક્ષર ની. મકર લગ્ન ની કુંડલી ની અંદર ગુરુ મહારાજ પહેલા સ્થાનમાં છે અને વૃશ્ચિક રાશિ ની અંદર શનિ મહારાજ છે. રોગ સ્થાન નો અધિપતિ બુધ પોતે શુક્ર ની સાથે નીચસ્થ બિરાજમાન છે. દર્શક મિત્રો, છઠ્ઠું સ્થાન અને રોગ નું સ્થાન ગણવામાં આવે ને એનો સ્વામી એટલે કે બુધ પોતે બિરાજમાન છે ત્રીજા સ્થાનમાં મીન રાશિ ની અંદર. મીન રાશિમાં હંમેશા બુધ નીચસ્થ બનતો હોય. આપણા શરીર ની અંદર 70% આપણા શરીર નું સંચાલન બુધ દ્વારા થાય છે. બુધ ને ગ્રહો ના રાજકુમાર તરીકે ઓળખવામાં આવે છે. વાણી નો કારક બુધ છે, કાન ના ગળા નો કારક બુધ છે, બુધ બુદ્ધિ નો કારક છે. આ બુધ આપણા શરીર ની અંદર દોડતું લોહી છે એ મંગળ છે, અને નસો છે એ આપણું બુધ છે. અને એટલા માટે આ બુધ તમારો નીચસ્થ હોવાના લીધે સ્વાસ્થ્ય ને લગતી સમસ્યાઓ કરાવડાવે, એલર્જી ને લગતી સમસ્યાઓ કરાવડાવે, ક્યારેક ભૂલવાની ટેવ કરાવડાવે, ક્યારેક વાણીમાં કર્કશ શબ્દનો પ્રયોગ પણ ઉત્પન્ન કરાવડાવે. કયો ઉપાય કરવો કે જેથી આપને સારો લાભ મળી શકે? પહેલા તો મંગળ અને રાહુ સાથે છે, ક્યારેક કોન્ફિડન્સ ઘટે ને ક્યારેક મગજ ઉગ્ર થઈ જાય. તમારા ગુસ્સા ઉપર કાબુ રાખજો, દરરોજ તુલસીના પાનનું સેવન કરજો, અને બની શકે તો રોજ સાંજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને બુધવારના દિવસે ભગવાન શંકર ઉપર દૂધનો અભિષેક કરજો. અવશ્ય આપને સારી સફળતા મળશે. ને મકાનને લગતી જે તમારી સમસ્યા છે, આ સમસ્યાના નિરાકરણ માટે તમારે શું કરવાનું? 100 ગ્રામ તમારે હળદર લેવાની, 1 લીટર દૂધ લેવાનું, 1 કિલો ચોખા લેવાના, અને એને લઈ અને તમારે ગુરુવારના દિવસે તમારે એને કોઈ પણ વહેતા પાણી ની અંદર પધરાવી દેવાના. અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે ને તમને સારો લાભ મળતો જણાશે. બીજા એક કોલર મિત્ર સાથે આપણે વાત કરી લઈએ. હાલો, જય ગણેશ મુકુંદભાઈ. જય ગણેશ. હું જામનગર જિલ્લાના મોટીપાનું ગામથી બોલું છું. બોલો ને પ્રભુ. મારા સન વિશે મારો પ્રશ્ન હતો કે હાલમાં આઈટી એન્જિનિયર ની જોબ કરી રહ્યો છે. હાજી. અને તેના બઢતીના યોગ અને તેના લગ્ન યોગ વિશે જાણવું હતું. તારીખ, સમય, સ્થળ. જન્મ તારીખ 23/1/2000. 23/1/2000. સમય? સમય સાંજના 6:21. 6:21, 18:21. જન્મનું સ્થળ? જન્મનું સ્થળ જામનગર. શું પ્રશ્ન હતો? એને બઢતી માટેનો પ્રશ્ન છે ને? બઢતી માટેનો પ્રશ્ન અને લગ્ન યોગ. ચલો, હવે વાત કરી લઈએ લગ્ન યોગ અને ભક્તિના પ્રશ્નની. દર્શક મિત્રો, હંમેશાને માટે કોઈ પણ વ્યક્તિને જ્યારે વ્યવસાયની અંદર પ્રગતિ કરવી છે, નોકરીની અંદર પ્રગતિ કરવી છે, તો આ પ્રગતિ માટે પહેલમ વહેલા તો એ નોકરી અને વ્યવસાયની અંદર જશ મળે એના માટે સૂર્ય જોવો જોઈએ. લાભસ્થાન જોવું અત્યંત જરૂરી હોય. લાભસ્થાનનો અધિપતિ આની અંદર શુક્ર બને છે, આ શુક્ર છઠ્ઠા સ્થાનની અંદર બિરાજમાન છે. કર્મસ્થાનની અંદર ગુરુ શનિનો આધ્યાત્મિક યોગ છે અને કર્માધિપતિ મંગળ પોતે ખાડાના સ્થાનની અંદર બિરાજમાન છે. મહેનત કરે છે, જશ ફળ ઓછું મળે છે. ઓલરેડી આના જન્માક્ષરમાં સપ્તમ સ્થાનમાં પણ સૂર્ય, બુધ અને કેતુ બિરાજમાન છે, જેના લીધે લગ્નમાં વિચ્છેદ વિલંબ જેવી સ્થિતિનું સર્જન કરાવડાવે. આપ ચિંતા ન કરો, આના બઢતી માટેના યોગો આગામી સમયની અંદર ચાલુ થવા જઈ રહ્યા છે. અત્યારે કુંભ રાશિની અંદર શનિ છે. જુલાઈ મહિનાની અંદર મકર રાશિમાં વક્રી થઈને આવશે, એટલે કે આના સૂર્ય ભેગો આવશે, જે જાન્યુઆરી મહિના સુધી ચાલશે. એટલે કે જુલાઈ થી જાન્યુઆરી સુધી ધ્યાન રાખવું જરૂરી છે. આ સમયગાળાની અંદર થોડી ઘણી સમસ્યાઓ સર્જાઈ શકે, પરંતુ આનો બઢતીનો યોગ છે એ માર્ચ મહિના પછી ચાલુ થવા જઈ રહ્યો છે. લગ્ન માટેના માગા પણ જાન્યુઆરી મહિના પછી આને સારો લાભ મળી શકે એમ છે. ઓલરેડી તુલા, મકર, વૃષભ અને સિંહ રાશિ સાથે આને સારી લેણા દેણી બની રહી છે. સૂર્ય કેતુના ગ્રહણ યોગની પૂજા એક કરવી અત્યંત જરૂરી રહેશે. રાહુ પહેલા સ્થાનમાં છે એટલે ઉગ્ર પિતૃદોષ છે, અને આવતીકાલે સોમવતી અમાવસ્યા છે. પીપળાના વૃક્ષની અંદર જલ ચડાવજો અને સાંજના સમયે સરસવના તેલનો દીવો કરજો. અવશ્ય સારો લાભ મળી શકશે ને કાર્યો સિદ્ધ થતા જણાશે. રોકાઈએ નાનકડા એવા વિરામ માટે અને ત્યારબાદ જાણીશું કે સોમવતી અમાવસ્યાએ કયા મહા ઉપાયો ધનને લગતી સમસ્યાને દૂર કરે છે. ક્યાંય ને જશો, જોતા રહો ભવિષ્ય દર્શન. વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, વાત આપણે સોમવતી અમાવસ્યાના મહા ઉપાયોની કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, સોનામાં સુગંધ ક્યારે ભળે? કારણ કે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહો જ્યારે અસ્તના, એટલે કે સૂર્ય પોતે ચંદ્રની સાથે અંશાત્મક રીતે જોડાય ત્યારે અમાવસ્યા થાય, અને એમાં પણ ચંદ્ર વૃષભ રાશિમાં એટલે કે ઉચ્ચનો ચંદ્રમાં હોય અને ત્યારે આ અમાવસ્યા આવતી હોય, અને સર્વાર્થ સિદ્ધિ નામનો યોગ થતો હોય જ્યારે એની અંદર આપણા દરેક કાર્યોને સિદ્ધ કરવા માટેના સુંદર મજાના યોગો હોય, તો કયા મહા ઉપાયો
કાર્યને સિદ્ધ કરાવી શકે આ જ વિષય ઉપર વાત કરીએ, પણ એ પહેલા લઈએ ધનરાશિ. ધનરાશિ કે જેના અક્ષર છે બ દ ફ અને ડ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. સંતાનને લગતી તકલીફ આજે તમને રહેતી જણાશે. મહત્વના કાર્યની અંદર થોડો ઘણો વિલંબ થાય અને સ્વાસ્થ્ય બાબતે તમારે સાચવવું બહુ જરૂરી છે. આજના દિવસની અંદર વ્યવસાયમાં તમને નવી તકો મળી શકશે અને સારો લાભ જોઈએ તો ધનરાશિવાળા જાતકોએ ખાસ ભગવાન વિષ્ણુની આરાધના આજે કરવાની છે. ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરજો, અવશ્ય લાભ મળશે. ધનરાશિવાળા જાતકોએ આવતીકાલે સોમવતી અમાવસ્યા છે એટલે દેવ ઋષિ મનુષ્યને પિતૃ તર્પણ તો કરવાનું જ છે, પરંતુ મેડિસિનનું દાન કરવાનું છે એટલે કે દવાઓનું દાન કરવાનું છે. એના દ્વારા તમારા કાર્યો સિદ્ધ થશે અને ઓચિંતાના કાર્યમાં આવતા વિલંબો પણ તમે દૂર કરી શકશો. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવા મકર રાશિવાળા જાતકો માટે ધાર્મિક કાર્યક્રમની અંદર, ધાર્મિક કામકાજની અંદર તમારી રુચિ વધશે અને મન તમારું બેચેન રહેશે અને આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને પણ ખર્ચમાં વધારો થતો જોવા મળશે. ઘરની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ રહેતું જણાય. આજે કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુને તુલસીનું પાન જે કાલે તોડેલું હોય તો આજે અર્પણ કરવાનું, નહીતર માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરી અને ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવાથી આપને સારી સફળતા મળી શકે. આવતીકાલે સોમવતી અમાવસ છે. મકર રાશિવાળા જાતકોએ ખાસ મોક્ષદાતા કોણ? તો કે ભાઈ ભગવાન મહાવિષ્ણુ. મહાવિષ્ણુ ભગવાનના મંત્રનો જપ કરજો, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરજો, અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે અને પિતૃની કૃપાથી તમને ધનની સમૃદ્ધિની પ્રાપ્તિ થતી જણાશે. કોલર મિત્રને આપણે સાંભળીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા આપણે પ્રયત્ન કરીએ. હલો, હલો, જય ગણેશ. જય ગણેશ. હાજી. હા, મારું નામ ગીતાલી છે, હું પોરબંદરથી બોલું છું. હાજી. મારી જન્મ તારીખ છે 4/3/2003. 4/3/2003. સમય? મારો સમય છે સવારે 7:30 વાગ્યા. સવારે 7:30. જન્મસ્થળ? પોરબંદર. શું પ્રશ્ન હતો? મેં છે ને આ વખતે અમને 12મી એક્ઝામ આપી છે તો એમાં એ પછી મારે કઈ લાઈન લેવી અને મારા લગ્ન થશે તો મને પાત્ર કેવું મળશે? ચલો, પહેલી વાત એવી છે દર્શક મિત્રો કે ક્યારેય પણ હવે લગ્ન થશે તો પાત્ર કેવું મળશે, મેરેજ લાઈફ કેવી રહેશે, તો હંમેશા બેન પહેલી વસ્તુ તો એવી છે કે તમારા જન્માક્ષરમાં કુંભ લગ્ન છે. મકર લગ્ન અને કુંભ લગ્ન આ બે લગ્ન એવા હોય છે કે એ પ્રકૃતિવાળા વ્યક્તિઓ, કારણ કે લગ્ન સ્થાન છે ને એ આપણી પ્રકૃતિ છે, પ્રકૃતિ ક્યારેય જીવનમાં બદલતી નથી. હવે એટલા માટે કુંભ લગ્નવાળી જે કુંડલી હોય આવા વ્યક્તિ થોડોક મગજ ક્યારેક ગરમ થઈ જાય, આવા વ્યક્તિઓ ક્યારેક જિદ્દી પ્રકૃતિ પણ કરાવડાવે. હવે શનિ રાહુનો બેન શ્રાપિત દોષ છે. હવે શ્રાપિત દોષ છે અને સપ્તમાધિપતિ સૂર્ય પોતે પહેલા સ્થાનની અંદર બિરાજમાન છે. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ બની રહ્યો છે. તમારું લગ્ન જીવન મધ્યમ માત્રામાં રહેતું જણાશે. તમારા દાંપત્ય જીવનની અંદર થોડી ઘણી ચંચલિતતા રહેશે, થોડા ઘણા ખટરાગો રહેશે, પણ ચિંતા ન કરો, કારણ કે તમારે ઉચ્ચનો ગુરુ છે. ઉચ્ચનો ગુરુ હોય એટલે નેતૃત્વ શક્તિ દ્વારા તમે કાર્યને હેન્ડલ કરીને થોડીક લેટગોની ભાવના રાખો તો અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. મિથુન રાશિ, કન્યા રાશિ, મકર રાશિ અને મેષ રાશિ સાથે આપને સારી લેણા દેણી બની રહી છે અને શનિ રાહુના શ્રાપિત દોષની પૂજા કરીને પછી આપ લગ્ન કરજો. અવશ્ય ભગવત કૃપાથી કાર્યો સિદ્ધ થશે, સારું પાત્ર મળશે અને લગ્ન જીવનની અંદર આવતી બાધાઓ પણ ભગવાનની કૃપાથી અવશ્ય દૂર થતી જણાશે. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો, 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 જય ગણેશ. જય ગણેશ. હાજી. મારા બાબત બાંચી પૂછવાનું છે. હાજી. એની તારીખ, જન્મ તારીખ છે 30/1/1993. 30/1/1993. સમય? વહેલી સવારે 3 વાગે. વહેલી સવારે 3 વાગે. જન્મનું સ્થળ? પાટણા, ભાવનગર જિલ્લા. શું પ્રશ્ન હતો વળી? સંબંધ માટે છે. એક 2 મહિના રહીને સંબંધ છૂટો થઈ ગયો છે ને હવે એના લગ્ન ક્યારે છે, કઈ દિશે અને કઈ રહેશે થાય છે? બેન કેટલા વર્ષથી ભવિષ્ય દર્શન પ્રોગ્રામ જુઓ? ઘણા વર્ષે જોઈ છે. 5 એમાં 80% પ્રશ્ન કેને આવતા હોય? ચલો વાત કરી લઈએ લગ્નની. પહેલી વસ્તુ એવી છે કે સપ્તમ સ્થાનની અંદર વૃષભનો કેતુ બિરાજમાન છે અને પહેલા સ્થાનની અંદર વૃશ્ચિકનો રાહુ બિરાજમાન છે. વૃશ્ચિકનો રાહુ અને વૃશ્ચિકનો અધિપતિ મંગળ પોતે અષ્ટમ સ્થાનની અંદર છે. સ્વાભાવિક રીતે મંગળ દોષ બની રહ્યો છે અને 7મું સ્થાન દૂષિત થાય છે, કારણ કે 7મે કેતુ છે. એટલા માટે એના લગ્નમાં વિચ્છેદ
અને વિલંબ જેવી સ્થિતિનું સર્જન કરાવડાવે. ઓલરેડી આના અત્યારે ડિવોર્સના યોગ ચાલી રહ્યા છે, બીજું પાત્ર મળવામાં પણ ક્યાંક થોડીક સમસ્યા સર્જાશે, પરંતુ આપ ચિંતા ન કરો, કારણ કે સૂર્ય શનિનો સંઘર્ષ યોગ પણ છે. દર્શક મિત્રો, આ સૂર્ય શનિના સંઘર્ષ યોગ ઉપર મેં સ્પેશિયલ એક પ્રોગ્રામની અંદર કીધું હતું કે જેને સૂર્ય શનિનો સંઘર્ષ યોગ હોય આવા વ્યક્તિની મેરેજ લાઈફની અંદર થોડાક પ્રોબ્લેમ રહે. ઘણી વખત મેં એવું જોયું છે કે આવા લોકોને ડિવોર્સ પણ થાય છે અને ઘણા લોકોને જીવનમાં સંઘર્ષ પણ કરાવડાવે છે. કયા સ્થાનમાં બિરાજમાન છે, કઈ રીતે બિરાજમાન છે, આ વસ્તુ બહુ મહત્વની હોય. હવે ત્રીજા સ્થાનમાં સૂર્ય શનિનો સંઘર્ષ યોગ છે એટલે ડિવોર્સના યોગ બનાવડાવે છે. આપ લગ્ન કરતા પહેલા સૂર્ય શનિના સંઘર્ષ યોગની પૂજા કરવાનું અવશ્ય કહેજો. ઘરના મંદિરની અંદર પિત્તળના વાસણની અંદર ગંગાજલ ભરીને રાખવાનું કહેજો, એનાથી સારો લાભ મળશે. કોઈ પણ પશ્ચિમ તરફનું શિવાલય હોય એ જગ્યાએ ધજાનું દાન કરવાનું તમારા સુપુત્રને કહેજો, એનાથી દાંપત્ય જીવન માં આવતી તકલીફો દૂર થશે ને ઉત્તમ પ્રકારનો એને લાભ મળતો જણાશે. એક ગુરુનો ઓરિજિનલ પોખરાજ 5 કેરેટનો ધારણ કરાવી દેજો પહેલી આંગળીની અંદર, પંચધાતુ અથવા સોનાની અંદર, સારો લાભ મળી શકે છે. દર્શક મિત્રો, વાત સોમવતી અમાવસ્યાના મહા ઉપાયની કરીએ, પણ એ પહેલા લઈએ કુંભ રાશિ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, ષ, ષ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજે આવડતના ઉપયોગથી તમે ધન લાભ સારો મેળવી શકશો. આર્થિક બાબતોની અંદર તમને નવી તકો મળતી જણાય ને તમારા ધારેલા કામોની અંદર તમે સારી સફળતા મેળવી શકો. આજે વડીલો સાથે વૈચારિક મતભેદો તમે દૂર કરી શકશો, થોડી ઘણી અસમાનતા રહેશે પરંતુ એ દૂર કરવા માટેના પ્રયત્ન કરશો તો સારો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? કુંભ રાશિવાળા જાતકોએ ખાસ શનિની પનોતી ચાલે છે, શનિ તમારી રાશિમાં છે એટલે શનિદેવના મંત્રનો જપ તો કરવાનો જ છે, પણ નિર્ધન વ્યક્તિને કાળી વસ્તુનું દાન સાથે ભોજનનું દાન કરજો, અવશ્ય લાભ મળશે. હવે વાત કરીએ કુંભ રાશિવાળા જાતકોને સોમવતી અમાવસ્યાની. સોમવતી અમાવસ્યાના દિવસે કુંભ રાશિવાળા જાતકોએ ખાસ ભગવાન શિવની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકર ઉપર કાળા તલનો અને દૂધનો તમારે અભિષેક કરવાનો છે. નિર્ધન જે વ્યક્તિ હોય એને ધાબડાનું તમારે દાન કરવાનું છે, અવશ્ય આપને સારો લાભ રહેશે. હવે વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજે માનસિક અશાંતિનો અનુભવ થતો જણાશે. નાણાને લગતી થોડી ઘણી ચિંતા રહેશે હો, આ ચિંતાને દૂર કરવા માટે પ્રયત્ન કરજો, અવશ્ય લાભ મળશે. અને ભાગીદારીવાળા કામકાજમાં સાવચેતીપૂર્વક કામ કરશો તો સારી સફળતા મળી શકશે. કામના પ્રમાણમાં આજે ઓછું ફળ મળશે, પરંતુ આ ફળ સારું એવું પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુનો એક ખાસ કરીને શ્રીમદ ભાગવતની અંદર 10મો સ્કંધ છે એમાં 5મો અધ્યાય છે, જે નંદ બાવા જે પોતે નંદોત્સવ મનાવી રહ્યા છે એનો જો તમે પાઠ કરો પ્રથમ 18 શ્લોકનો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. મીન રાશિવાળા જાતકોએ ખાસ સોમવતી અમાવસ્યાના દિવસે શું ઉપાય કરવા જોઈએ? તો ભગવાન વિષ્ણુને કેસરવાળા જલનો કાલે અભિષેક કરવાનો. ભગવાન વિષ્ણુના 1108 નામ છે એનો જપ કરવાથી પણ અવશ્ય આપને સારી સફળતા મળતી જણાશે. દર્શક મિત્રો, સોમવતી અમાવસ્યા, આ અમાવસ્યાના દિવસે કયા મહા ઉપાયો તમને સારો લાભ આપી શકે છે, આ જ વિષય ઉપર વાત કરીએ. પણ એક કોલર મિત્રને આપણે સાંભળીએ. હલો, હેલો, જય ગણેશ. જય ગણેશ. હા જી બોલો પ્રભુ. પ્રભુ જય ગણેશ. ચિંતન કુમાર નવીન ચંદ્ર જોશી. હા જી. જન્મ તારીખ છે 28/11/98. 28/11/1998. સમય 98. હા 98 જ લખ્યું ભાઈ. 98. જી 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 જી. રાતના 21:25. રાતના 21:25. સમય? સમય 21:25. સ્થળ? સ્થળ કેશવાન, ભરૂચ થી 50 કિલોમીટર દૂર ગામ છે કેશવાન. ઓકે ભૂદેવ બોલો, શું પ્રશ્ન હતો? હવે એનો એ અત્યારે બી કરે છે એટલે એને નોકરીમાં સારું રહેશે ને લગનની છે. લગન માટે 22-23 વર્ષ થયા છે. ચાલો હવે ભૂદેવ વાત કરી લઈએ એમના જન્માક્ષરની. કર્ક લગ્નની કુંડલીની અંદર સપ્તમાધિપતિ શનિ મહારાજ પોતે કર્મસ્થાનમાં છે. હવે કર્ક લગ્નની કુંડલીમાં 7મી શનિની રાશિને એ શનિ પોતે નીચસ્થ બની અને વક્રી બનીને ખાસ કરીને બિરાજમાન છે પોતે કર્મસ્થાનની અંદર, જેના લીધે મહેનત કરવા છતાં એને ફળ ઓછું મળે.
कार्य अंदर थोड़ी घनी समस्याओं सर्जाए, दाम्पत्य जीवन की अंदर विलंब थवाना पण चांसेस रखावड़ावे, कयो उपाय ने सारो लाभ आपी शके। एमना जन्माक्षर मुजब गुरु केतु नो विप्रचार डाल्यो कि आती काले सोमवती अमावस्या है तो नागदोष की पूजा अवश्य करवी जोईए। भगवान शंकर मंदिरे तांबा नाग अवश्य अर्पण करवो जोईए, सारा लाभों मिली शके। दररोज सांजे हनुमान चालीसा पाठ करवो जोईए तो अवश्य जीवन में सारी सफलता मळशे। सिंह राशि, वृश्चिक राशि, मीन राशि ने मिथुन राशि साथ एमने सारी लेना देनी रहती जणाशे। दर्शक मित्रों रोकाइए नानकड़ा एवा विराम माटे अने त्यारबाद जाणीशुं के सोमवती अमावस्याए कया महा उपायो करवा। पण तमे क्यांय जता नहीं हो, पाणी बाणी पी लेजो, रोकाइए एक नानकड़ा एवा विराम माटे, क्यांय न जशो। जय गणेश। विराम बाद आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत छे। आप जोई रह्या छो तमारो मनपसंद कार्यक्रम एटले भविष्य दर्शन। आजे शुं करवुं जोईए? आजना दिवसनी अंदर सूर्यना 12 नामनो जप तमने सारी सफलता अपावशे। आजे शुं न करवुं जोईए? तो पाणीनो बगाड न करवो जोईए, नहींतर मननी चंचलता ने नाणाकीय व्यय वधारे रहेशे। आजना दिवसनी अंदर भास्कराय नमः मंत्रनो जप करवो जोईए ने कोई वृद्ध व्यक्तिने भोजननो दान करवाथी पण आपने सारी सफलता मळी शकशे। दर्शक मित्रों सोमवती अमावस्याना दिवसे ચોખાનું દાન, નમકનું દાન, તલનું દાન કરવા जीवन की अंदर सारी सफलता मिलती जणाय छे। सोमवती अमावस्या पितृ की पूजा, प्रकृति की रक्षा करवाथी पण उत्तम प्रकार लाभों मिली शके। दर्शक मित्रों तमारा फोन कॉल्स नहीं लागी रह्या, तमारे तमारी समस्या समाधान मेळवू छे तो अमारु पत्र व्यवहार माटेनु सरनामु नोटपेन लईने आप नोंधी लेशो। दर्शक मित्रों तमारे मने रूबरू मळवू छे, तमारी समस्या नुं समाधान करवू छे। ज्योतिष वास्तु ने लगती कोई पण प्रकार की समस्या होय, घर, ऑफिस के फेक्टरी नुं वास्तु तमारे एनर्जी द्वारा चेक करवू होय अने एनी समस्या नुं तमारे निराकरण मेळवू होय, घर में ओचिंताना झगड़ा होय, आ बधी समस्या नुं निराकरण मेळवू होय तो मारी अमदावाद ऑफिस नुं सरनामु नोटपेन अने मोबाइल नो कैमेरा ऑन करीने आप नोंधी लेशो। आजना दिवसनी अंदर आटलुं ज, आवतीकाले नवा विषय साथे फरी पाछा मळीशुं, परंतु अपॉइंटमेंट लईने मळवू बहु ज जरूरी छे। जय गणेश।